નમસ્કાર, સ્વાગત છે આપનું સીએનબીસી બજારમાં. ટેક્સ પ્લાનિંગ વિથ મુકેશ પટેલ સાથે ફરી એક વખત હાજર છું. અને નવા વર્ષ કેલેન્ડર યર 2018ની શરૂઆત થઈ ચૂકી છે, અને આપણે આ શરૂઆતની સાથે એ પણ જોવાનું રહેશે કે 2018નું વર્ષ આપણે કરવેરા આયોજનની દ્રષ્ટિએ પણ ફાયદાકારક રહે અને સાથે રોકાણની દ્રષ્ટિએ પણ ખાસો એવું ફાયદાકારક રહે. તો આ સમગ્ર મુદ્દા ઉપર ચર્ચા કરીશું આપણા કરવેરા નિષ્ણાંત મુકેશભાઈ પટેલ સાથે. મુકેશભાઈ, સ્વાગત છે સીએનબીસી બજારમાં, અને 2018ની આપને અમારી આખી ટીમ તરફથી હાર્દિક શુભકામનાઓ. અને આપણા સૌ દર્શકોને નૂતન વર્ષાભિનંદન. નવું વર્ષ સર્વથા તમારા માટે સમૃદ્ધ બની રહે. વિક્રમ, આપણે ઈચ્છા કરીએ કે વેલ્થ ક્રિએશનમાં ધીસ બીકમ્સ અ યુનિક યર. ઇનફેક્ટ, આમ જુઓ તો છેલ્લા 3 વર્ષથી આ નવી સરકાર આવી 2014થી માંડીને 2017ના લગભગ જે 3-3.5 વર્ષનો ગાળો ગયો, એ સમગ્ર ગાળો મૂડીબજારમાં રોકાણકારો માટે ખાસ કરીને ઉત્તમ સમય રહ્યો. એટલે 2018, લેટ્સ હોપ, ઓલસો ગોઝ ઓન ધ સેમ ટ્રેક. આના ઉપર જ શરૂઆત કરીએ, કારણ કે આ જે મૂડી નિર્માણનો આખો જે સમયગાળો રહ્યો છે એમાં 2018ના વર્ષની પહેલાંના વર્ષો જોઈએ તો એમાં મ્યુચ્યુઅલ ફંડનો ફાળો ઘણો મોટો રહ્યો છે. તો આ મ્યુચ્યુઅલ ફંડ સંબંધિત કેવી રીતના રોકાણ આયોજન કરવું, કરવેરા આયોજન કરવું, એના અંગેની જ આજે આપણે વાત કરીશું. પહેલો મુદ્દો અહીંયા મુકેશભાઈ એ જણાવવા માગીશું કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા માટે અને એના સંબંધિત કરવેરા આયોજન જો કરવું હોય તો એના માટેનું પ્રથમ પગથિયું શું? બિલકુલ વિક્રમ, સૌ પ્રથમ તો મ્યુચ્યુઅલ ફંડ એટલે શું? મને લાગે છે હવે તો આપણા ખાસ કરીને સીએનબીસી બજારના જે દર્શક મિત્રો છે તો દે આર વેરી એલર્ટ, અને બહુ જ એ લોકો જેને કહે કે ઇન ઓલ રિસ્પેક્ટ્સ દે આર નોલેજેબલ, એટલે એમને હવે એમના જ્ઞાનમાં આપણે અભિવૃદ્ધિ કરવાની છે. પાયો તો છે પણ એના ઉપર એક સરસ મજાની ઇમારત ચણાય, એ દ્રષ્ટિકોણથી આપણે જો વાત કરીએ તો દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે મૂડીબજાર આજે ખાસ કરીને જ્યારે ઘટતા જતા વ્યાજના દરો હોય, આજે એક તરફ તમારે ફુગાવાર સાથે ની લડત હોય, બીજી તરફ તમારે આવકવેરો એટલે કે ટેક્સ અને ઇન્ફ્લેશન એ બંનેને બીટ કર્યા પછી તમારું રિયલ ઇફેક્ટિવ રિટર્ન રહે એ માટે તમે માત્ર ને માત્ર જો કન્વેન્શનલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ એટલે સાદું વ્યાજ આપનારી પેલી ડિપોઝિટોમાં જ તમારા બધા નાણાં જો મૂકી રાખો તો યુ કેન નેવર રિયલી હેવ સક્સેસફુલ વેલ્થ ક્રિએશન. અને એટલા માટે તમારા પોર્ટફોલિયોમાં દેર મસ્ટ બી અ ડેફિનેટ ચંક ઓફ મ્યુચ્યુઅલ ફંડ ઇન્વેસ્ટમેન્ટ ઓલ્સો. અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાનો વિક્રમ ખાસ લાભ એ છે કે આજે દરેક રોકાણકાર એ પોતે નિષ્ણાત નથી હોતો બજારના ટ્રેન્ડ્સ, બજારની ચાલ સાથે વોટ વિલ બી ધ ટાઈમ્સ ટુ કમ. એટલે જે મ્યુચ્યુઅલ ફંડના એક્સપર્ટ્સ છે, આજે તમે તમારા નાણાં ત્યાં રોકો છો, એ લોકો એમની એક્સપર્ટીઝથી તમારા નાણાંને પૂલ કરીને એ લોકો જુદા જુદા ઇન્સ્ટ્રુમેન્ટ્સને ઇન્વેસ્ટમેન્ટ્સમાં રોકાણ કરે છે, અને વોટ એવર દે અર્ન ઇઝ શેર્ડ વિથ યુ. એટલે દેટ ઇઝ અ વિન વિન સિચ્યુએશન. અને માટે મ્યુચ્યુઅલ ફંડ એ આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા કેટલાય વખતથી ખૂબ લોકપ્રિય થતું. આજે લગભગ મ્યુચ્યુઅલ ફંડના 6.32 કરોડ જેટલા પોર્ટફોલિયોઝ જે એમફી જે ઓથોરાઇઝ્ડ મ્યુચ્યુઅલ ફંડનું એસોસિએશન છે એના આંકડાઓ મુજબ ચાલુ વર્ષની જ વાત કરીએ તો પહેલાં 8-9 મહિનાઓની અંદર 25 લાખથી વધારે મ્યુચ્યુઅલ ફંડના નવા રોકાણકારોનો પણ વધારો થયો. ઇટ ઇઝ અ ક્લિયર ઇન્ડિકેશન કે વધુ ને વધુ લોકો હવે મ્યુચ્યુઅલ ફંડ વિશેની સમજ કેળવીને એ દિશામાં રોકાણ માટે આગળ જઈ રહ્યા છે. વિક્રમ, મુકેશભાઈ, આ મ્યુચ્યુઅલ ફંડની અંદર જે રીતે આપણને ઇન્ફ્લો આવતો દેખાઈ રહ્યો છે તો આમાં જ્યારે મ્યુચ્યુઅલ ફંડની જ્યારે પસંદગી કરવી હોય ત્યારે એ પસંદગી કરવા માટે થઈને એમાં જાણવું પડે કે એમાં કયા કયા પ્રકાર છે અને એ જે પ્રકારો છે એની લાક્ષણિકતા શું છે? બિલકુલ વિક્રમ, મ્યુચ્યુઅલ ફંડની પસંદગી કરવી એટલે જ્યારે તમે કોઈ ફૂલવાળાને ત્યાં જાઓ તો દેર આર સો મેની કાઇન્ડ્સ ઓફ ફ્લાવર્સ, અને તમારે જે બુકે બનાવવું હોય તો તમે જો જુદા જુદા ફૂલોને એકત્રિત કરીને તમારું બુકે બનાવો તો ઇટ્સ ધ મોસ્ટ બ્યુટિફુલ લુકિંગ અને મોસ્ટ સ્વીટ સ્મેલિંગ બુકે. તો એવી જ રીતે જે મ્યુચ્યુઅલ ફંડના વિવિધ પ્રકારો છે એની સમજ કેળવવી ખૂબ મહત્ત્વની છે. અને તમારો ઓબ્જેક્ટિવ શું છે,
ટૂંકા ગાળાનો છે, લાંબા ગાળાનો છે, તમારી ઉંમર અને તમારી રિસ્ક પ્રોફાઇલ શું છે. એટલે ખાસ કરીને જે યુવા વર્ગ હોય એ થોડુંક વધારે રિસ્ક લેવાના મૂડમાં હોય, બીકોઝ દે ડોન્ટ માઇન્ડ અ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ. એમને તાત્કાલિક કદાચ નાણાંની જરૂર ન હોય. ઘણા લોકો એમના રિટાયરમેન્ટ માટે પ્લાનિંગ કરતા હોય, ઘણા લોકો એમના બાળકોના ભવિષ્ય માટે પ્લાનિંગ કરતા હોય. જ્યારે કોઈ સિનિયર સિટીઝન્સ અને વયોવૃદ્ધ નાગરિકો હોય, એમને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણનો ઓબ્જેક્ટિવ એ એમને નિયમિત રીતે એમને નાણાં મળતા રહે કે જેનાથી એમનો ઘર કારોબાર ચાલતો રહે. એટલે ડિપેન્ડિંગ ઓન યોર સ્પેસિફિક નીડ્સ એન્ડ રિક્વાયરમેન્ટ્સ તમારે ફંડની પસંદગી કરવી જોઈએ. પણ પ્રશ્ન એ છે કે મુખ્યત્વે કયા પ્રકારના ફંડ્સ છે. તો બ્રોડલી સ્પીકિંગ દર્શક મિત્રો, જો આપ ધ્યાનમાં રાખો તો બે પ્રકારના, બે મોટી કેટેગરીઝ છે. એક છે ડેટ ફંડ્સ અને બીજા છે ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડ્સ. એટલે જે ડેટ ફંડ્સ છે એ ખાસ કરીને એના પણ યુ કેન સે કે દેર આર સબ ક્લાસિફિકેશન્સ. એમાં આજે લિક્વિડ ફંડ આવે, મની માર્કેટ ફંડ્સ આવે, આજે અલ્ટ્રા શોર્ટ ટર્મ કે શોર્ટ ટર્મ પ્લાનના માટેના ફંડ્સ આવે, કોર્પોરેટ બોન્ડ્સના ફંડ્સ આવે. એટલે ડેટમાં પણ આજે જુદા જુદા પ્રકારના જે ફંડ્સ છે એ તમારે તમારો ઓબ્જેક્ટિવ શું છે એને લક્ષ્યમાં રાખીને એની પસંદગી કરવી જોઈએ. ઓબ્વિયસલી ડેટ ફંડ્સના જે રિટર્ન્સ છે તે ઇક્વિટીની કમ્પેરિઝનમાં ઓછા હોઈ શકે, પણ એટ ધ સેમ ટાઈમ એનો એડવાન્ટેજ એ છે કે દે આર મોર ઓર લેસ સ્ટેબલ. આજે ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ્સની વાત કરીએ તો જો માર્કેટનો સમય સારો હોય તો યુ કેન ગેટ સમ ફેબ્યુલસ રિટર્ન્સ. જે નજીકના ભૂતકાળમાં જ આપણે જોઈએ તો દેર હેવ બીન ફેન્ટેસ્ટિક રિટર્ન્સ ઓન ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ્સ. પણ ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ્સ અથવા તો જેમ દરેક મ્યુચ્યુઅલ ફંડ કહે છે કે નોબડી કેન ગેરંટી એની સ્પેસિફિક રિટર્ન, ડેટ ફંડ્સ મોર ઓર લેસ દેર ઇઝ અ સ્ટેબિલિટી. ઇક્વિટી ફંડ્સ માં દેર ઇઝ અ રિસ્ક, પણ જો તમે લાંબા ગાળાનો વિચાર કરો, યુ સી ધ હોલ ગેમ ઇઝ અબાઉટ ધ ટાઈમિંગ. આજે લોકો એમ વિચાર કરે કે ના ના ના, ઇક્વિટી તો બહુ જ રિસ્કી છે, આ છે તે છે. મિત્રો, રિસ્કી હોઈ શકે ટૂંકા ગાળામાં. ઇનફેક્ટ જેમ કેસિનોમાં જઈને તમે એક બે વાર મશીન ફેરવો ને તમને ઢગલાબંધ પૈસા નીકળે, એવી રીતે કોઈ વાર તમને લોટરી પણ લાગી શકે. પણ ઇક્વિટીમાં યુ શુડ હેવ ધ પેશન્સ. એટલે જો પેશન્સ, ટાઈમિંગ, સ્ટ્રેટેજી આ બધાનું તમે આયોજન કરો. કારણ કે કોઈકે ખૂબ સુંદર કહ્યું છે કે વેલ્થ ક્રિએશન માટેની જો કોઈ એક સૌથી માસ્ટર કી હોય તો ઇટ ઇઝ યોર માઇન્ડ. વેલ ટ્રેન્ડ, બેલેન્સ્ડ, તમે બિલકુલ કરેક્ટ ડિસિશન્સ એટ ધ કરેક્ટ ટાઈમ લઈ શકો એ ખૂબ મહત્વનું છે. હવે ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ્સમાં પણ આપણે વિક્રમ જો વાત કરીએ તો દર્શક મિત્રોને ખ્યાલ હશે કે વી હેવ ડિફરન્ટ કાઇન્ડ ઓફ ફંડ્સ. એટલે કે લાર્જ કેપ છે કે જે પહેલી ટોપ 100 કંપનીઝ હોય એની અંદર રોકાણ કરે. મિડ કેપ્સ છે એ 101-250 કેટેગરીમાં જે આવતા હોય રેન્કિંગમાં એવી કંપનીઝ મિડ કેપમાં આવે, અને 250 એન્ડ અબાવ યુ નો એ બધા આજે સ્મોલ કેપમાં આવે. હવે આજે મલ્ટી કેપ ફંડ્સ પણ હોય છે, કારણ કે ઘણાને લાર્જ કેપમાં વધારે શ્રદ્ધા હોય છે. લાર્જ કેપમાં દેર ઇઝ અ લિટલ મોર સ્ટેબિલિટી, બટ ધ રિટર્ન્સ કેન બી કન્ઝર્વેટિવ. આપણે જોયું છે છેલ્લા કેટલાક સમયથી સ્મોલ એન્ડ મિડ કેપ્સ હેવ બીન પરફોર્મિંગ બેટર. પણ ઘણા લોકો દે વોન્ટ ટુ હેવ અ બેલેન્સ્ડ, એટલે એ લોકો આ મલ્ટી કેપમાં જાય. એટલે આ જુદા જુદા પ્રકારના જે ફંડ્સ છે એની સાથે વી ઓલ્સો હેવ હાઇબ્રિડ ફંડ્સ. કારણ કે જે પ્યોર ઇક્વિટી ફંડ્સ છે એના તો આપણે આ કેટેગરીઝ જોઈ, લાર્જ કેપ, મિડ કેપ, સ્મોલ કેપ અને મલ્ટી કેપ. પણ ઘણા લોકો એમ વિચારે કે મારે એકલા ડેટમાંય નથી જવું ને પ્યોર ઇક્વિટીમાં પણ નથી જવું, તો યુ કેન ગો ઇન ફોર વોટ ઇઝ નોન એઝ બેલેન્સ્ડ ફંડ્સ. હવે બેલેન્સ્ડ ફંડ્સ જે છે એમાં પણ યુ નો યુ હેવ વેરિયસ કેટેગરીઝ ઓફ બેલેન્સ્ડ ફંડ્સ. તમારે આજે આર્બિટ્રાજ સાથેના ફંડ્સ છે કે જે ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરે પણ હેજિંગ કરે, એટલે એની સાથે દેર ઇઝ એન આર્બિટ્રાજ કવર. આજે જોડે જોડે તમે ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ્સની વાત કરો
તો એમાં હાઇબ્રિડ ફંડ્સના કોન્ટેક્સ્ટમાં, એટલે દે આર નોટ પ્યોર ઇક્વિટી, નોટ પ્યોર ડેટ, તો MIP જેને મંથલી ઇન્કમ પ્લાન કહેવામાં આવે છે, અથવા તો ઇક્વિટી સેવિંગ્સ કે જ્યાં આગળ 15% માંડીને 25-30% સુધીનું પણ ઇક્વિટીમાં રોકાણ થતું હોય, આવકવેરાના કાયદાના કોન્ટેક્સ્ટમાં જો વાત કરીએ તો દર્શક મિત્રો ખ્યાલમાં રાખશો કે ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ, એટલે કે જે ફંડ 65% કે વધુમાં રોકાણ કરતું હોય, દેટ ઇઝ એન ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ. ઓકે, તો આ ફંડ્સના અલગ અલગ પ્રકારની વાત થઈ. મુકેશભાઈ, જુદા જુદા મ્યુચ્યુઅલ ફંડની કરપાત્રતાની જોગવાઈ કેવી રીતના હોય છે, રોકાણ કરતા સમયે શું ધ્યાન રાખવું? વિક્રમ, આ ખૂબ જ મહત્વનું છે, કારણ કે આફ્ટર ઓલ ધ હોલ સ્ટ્રેટેજી ઇઝ અબાઉટ ટેક્સ પ્લાનિંગ. અને ટેક્સ પ્લાનિંગની વાત કરીએ તો જે મુખ્યત્વે તમારા જે મહત્વના નિયમો છે એ તમારે ખ્યાલમાં રાખવાના છે. એક તો જે તમારા મ્યુચ્યુઅલ ફંડ્સ હોય એ કાં તો તમારા ડિવિડન્ડ ફંડ્સ હોય કાં તો ગ્રોથ પ્લાનમાં હોય. ડિવિડન્ડમાં પણ તમને ડિવિડન્ડ પે આઉટ હોઈ શકે કે ડિવિડન્ડ રીઇન્વેસ્ટમેન્ટ હોય. એમાં પણ જો ડેટ ફંડ હોય અને ઇક્વિટી ફંડ હોય તો દર્શક મિત્રો ખાસ ખ્યાલમાં રાખશો કે ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ હોય તો એના ડિવિડન્ડ ઉપર કોઈ પણ ટેક્સ નથી, દેર ઇઝ અ ઝીરો ટેક્સ. પરંતુ જો ડેટ ફંડ હોય તો ડેટ ફંડ અને એ પણ જો ડિવિડન્ડ સાથેનું લિંક્ડ હોય તો એમાં જેને DDT આપણે ડિવિડન્ડ ડિસ્ટ્રીબ્યુશન ટેક્સ કહીએ છીએ એની જવાબદારી આમ કલમ 115R હેઠળ એનો બેઝિક રેટ વ્યક્તિ અને HUFના કેસમાં 25% અને અન્ય એકમો એટલે કે કંપની, ભાગીદારી, LLP એ સૌ માટે 30% રેટ છે. પણ આ 25 અને 30% ઉપર ગ્રોસિંગ અપની જોગવાઈઓ લાગે છે, કારણ કે તમારા વતી ફંડ ટેક્સ ભરે છે. એના ઉપરનો સરચાર્જ અને સેસ જો ગણીએ તો યોર ઇફેક્ટિવ ટેક્સ ઇન્ડિવિજ્યુઅલના કેસમાં 38.45% અને અન્ય એકમોના કેસમાં લગભગ 49.44 એટલે 50%ની નજીકનો ટેક્સ થઈ જાય છે. જ્યારે તમે ગ્રોથમાં જાઓ તો સમટાઈમ્સ ડિવિડન્ડ કરતાં ગ્રોથ વર્ક્સ આઉટ ફાર બેટર. કેમ? કારણ કે ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ તો ઓબ્વિયસલી ત્યાં પણ એક્ઝમ્પ્ટ છે, જો લોંગ ટર્મ હોય તો, 1 વર્ષથી વધુ હોય જેવી રીતે શેરોમાં છે સેમ રૂલ અપ્લાયઝ ફોર ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડ. અને 1 વર્ષથી ઓછો સમયગાળો હોય તો પણ મેં કહ્યું એ પ્રમાણે ડિવિડન્ડની અંદર તમને 38-39 કે 49-50% ડિવિડન્ડ ડિસ્ટ્રીબ્યુશન ટેક્સ લાગે. જ્યારે તમને તમારા શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં જો ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ હોય તો 15.45% અને ઇવન ડેટ ફંડ હોય તો ડેટ ફંડમાં તમને 30.9% ટેક્સ લાગે છે. જો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સ તમારો હોય તો મેં કહ્યું પ્રમાણે 15.45, પણ લોંગ ટર્મ ગેઇનમાં દર્શક મિત્રો જ્યારે આપણે ડેટ ફંડની વાત કરીએ તો એમાં પણ તમારો જે ટેક્સનો રેટ એ 20.6% છે અને ઇન્ડેક્સેશનનો એમાં લાભ મળે છે, એ ખાસ ખ્યાલમાં રાખવાનું છે. ઓકે મુકેશભાઈ, બીજા પણ કેટલાક પ્રશ્નો છે એના અંગે ચર્ચા કરીએ અને આપણા કેટલાક દર્શકો પણ આજે આપણી સાથે ફોન લાઈન પર જોડાવાના છે, એમની સાથે પણ ચર્ચા કરીશું. પણ એ પહેલાં સમય થયો છે અહીંયા એક બ્રેકનો. વેલકમ બેક, આપ જોઈ રહ્યા છો ટેક્સ પ્લાનિંગ વિથ મુકેશ પટેલ. અને હવે ટેક્સ પ્લાનિંગ વિથ મુકેશ પટેલમાં આપ ફક્ત SMS દ્વારા પ્રશ્નો પૂછી રહ્યા હતા કે મેઇલ ઉપર પ્રશ્નો પૂછી રહ્યા હતા એવું નથી, પણ હવે તમારા પ્રશ્નો તમે અહીંયા અમારી સાથે ફોન લાઈન ઉપર પણ પૂછી શકો છો. તો આજથી આપણે એ સાથે ફોન લાઈન ઉપર હવે પ્રશ્નોત્તરી કરવા માટે પ્રથમ દર્શક આપણા જોડાઈ ગયા છે ભાવનગરથી, કેયુરભાઈ હળવદિયા. જી કેયુરભાઈ, શું પ્રશ્ન છે આપનો? નમસ્કાર, હાલમાં હું એક ચેરિટેબલ ટ્રસ્ટને ટ્રસ્ટી તરીકેની ફરજ બજાવી રહ્યો છું. અત્યાર સુધી અમારા ટ્રસ્ટનું જે પણ ઇન્વેસ્ટમેન્ટ છે એ બેંક FDમાં અમે લોકો કરી રહ્યા છીએ. થોડા કેટલાક સમયથી બેંક FDના ઇન્ટરેસ્ટ રેટ જેમ ઘટતા જાય છે એમ અમને અહીંયાના એડવાઇઝરો તરફથી અમારું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ મ્યુચ્યુઅલ ફંડમાં ડાયવર્ટ કરવા માટેની સલાહ મળેલી છે. હવે મારો પ્રશ્ન એ છે કે એઝ અ ટ્રસ્ટ
મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ થઈ શકે કે ન થઈ શકે, અને જો થઈ શકતું હોય તો સર એના માટે કોઈ ખાસ ફંડની ભલામણ કરી શકો તમે? બિલકુલ કેવરભાઈ, તમારો પ્રશ્ન ખૂબ જ જેને કે ટાઈમલી છે, કારણ કે તમે કહ્યું એ પ્રમાણે ઘટતા જતા વ્યાજના દરોના સંદર્ભમાં મ્યુચ્યુઅલ ફંડની એ મૂંઝવણ હોય કે હાઉ ડુ વી હેન્ડલ ધીસ સિચ્યુએશન. હવે સૌ પ્રથમ તો તમને અને તમારા જેવા અનેક જાહેર ધર્માદા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ માટે ખુશીના સમાચાર આપું તો બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક્ટ, જે ગુજરાત મહારાષ્ટ્ર વગેરેને લાગે છે, તે હેઠળ તેમજ આવકવેરાના કાયદાની પણ જે કલમ 11 પેટા કલમ 5 હેઠળ જે પરમિસિબલ ઇન્વેસ્ટમેન્ટ્સ જેમાં ટ્રસ્ટ રોકાણ કરી શકે એ યાદીમાં મ્યુચ્યુઅલ ફંડનો સમાવેશ કરાયો છે. એટલે મ્યુચ્યુઅલ ફંડના યુનિટ્સમાં તમે ચોક્કસ રોકાણ કરી શકો, અને ટ્રસ્ટને આજે પોતે નિયમિત આવક જોઈતી હોય તો તમે એ આવક તમને મળતી રહે એનું આયોજન પણ તમે કરી શકો. અલબત્ત કયા પ્રકારની સ્કીમમાં જવું, કારણ કે વેધર યુ શુડ ગો ફોર ગ્રોથ સ્કીમ ઓર ડિવિડન્ડ સ્કીમ, મેં આપને અગાઉ જે થોડો ખ્યાલ આપ્યો એને લક્ષ્યમાં રાખીને યુ શુડ મેક યોર ચોઇસ. પણ જે યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાની જેને CRTS કહે છે, કે ચેરિટેબલ એન્ડ રિલિજિયસ ટ્રસ્ટ એન્ડ સોસાયટીઝ, એના માટે એક વિશેષ રોકાણ યોજના છે. અને જો આપણે હિસ્ટોરિકલ જોઈએ તો લગભગ રોલિંગ રિટર્ન્સ અરાઉન્ડ 8-10% વચ્ચે તો તમને નિશ્ચિત મળી શકે એવો એક ટ્રેક રેકોર્ડ છે. એટલે આઈ વુડ રેકમેન્ડ યુ શુડ લુક એટ ધેટ. ઓકે ઓકે સર, થેન્ક યુ, થેન્ક યુ. તો આ અત્યારે આપણને કેવીરભાઈ માટે જવાબ મળી રહ્યો છે કે તમારે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું તો એના માટેની જગ્યા ચોક્કસ છે. બીજો પ્રશ્ન આપણે લઈશું અહીંયા સુરતથી. કુણાલ શાહ આપણી સાથે હવે જોડાઈ ગયા છે. જી કુણાલભાઈ, આપનો પ્રશ્ન. સર, બેઝિકલી હું યુએસ બેસ્ડ NRI છું, અને ઇન્ડિયામાં જે મારું મેજર ઇન્વેસ્ટમેન્ટ છે એ NRI ડિપોઝિટ્સમાં છે. બટ છેલ્લા કેટલાક ટાઈમથી જે ઇન્ટરેસ્ટ રેટ્સ છે એ કન્ટિન્યુઅસ ઘટતા જાય છે, તો શું હું NRI તરીકે ઇન્ડિયાના મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકું? અગર યસ તો એની શું ટેક્સેબિલિટી હોય છે, એના વિશે જણાવશો? કુણાલભાઈ, આપનો જે પ્રશ્ન છે તે બહુ જ યથાર્થ અને સમયસર છે, કારણ કે અત્યારે આ જાન્યુઆરી મહિનો એટલે ઢગલાબંધ આપના જેવા NRIs અહીંયા ભારતની મુલાકાતે આવતા હોય. આશા કરીએ કે એમને પણ આ જવાબમાંથી ઉપયોગી માર્ગદર્શન મળી રહેશે. હવે NRIs જે ખાસ કરીને નોર્થ અમેરિકાના છે એને માટે, એટલે USA કેનેડામાં હોય તો કેટલાક ફંડ્સ એમના માટે એ સ્કીમ ઓપન રાખતા નથી, પણ મોટાભાગના જે મહત્ત્વના ફંડ્સ છે, આજે UTI હોય, SBI હોય, LNT હોય, બધા જ ફંડ્સમાં તમે ચોક્કસપણે યુ હેવ ટુ ઓનલી ફાઇન્ડ આઉટ, એન્ડ મોસ્ટ ઓફ ધી ફંડ્સ દે આર એલિજિબલ ફોર ઇવન NRIs. અને અન્ય દેશો હોય એમાં તો કોઈ જ રિસ્ટ્રિક્શન પ્રેક્ટિકલી નથી, એક્સેપ્ટ ફોર સમ વેરી ફ્યુ કન્ટ્રીઝ યુ નો વિચ આર બાર્ડ ફોર NRI ઇન્વેસ્ટમેન્ટ્સ ઇન ઇન્ડિયા. તો NRIs ચોક્કસ એમને માટે આ એટલા માટે ઉપયોગી થાય, કારણ કે NRI ડિપોઝિટમાં આજે તમને માત્ર 6-7% જે વ્યાજ મળતું હોય, અહીંયા તો એ કરમુક્ત છે, પરંતુ તમારા USની અંદર ઇટ ઇઝ ટેક્સ્ડ. અને આજે તમારો ફેડરલ અને સ્ટેટનો જે રેટ કમ્બાઇન્ડ ગણો તો 30% થઈ જાય, એને લક્ષ્યમાં રાખતા જો તમે મ્યુચ્યુઅલ ફંડની ગ્રોથ સ્કીમમાં કુણાલભાઈ તમે નાણાં રોકો, તો એનો એક તમને મોટો એડવાન્ટેજ એ થાય કે જ્યાં સુધી તમે નાણાં ઉપાડતા નથી ત્યાં સુધી તમને કોઈ જ ટેક્સ લાગતો નથી. અને જ્યારે તમે ઉપાડો છો ત્યારે મેં જે અગાઉ સમજાવ્યું એ પ્રમાણે ડિપેન્ડિંગ ઓન ડેટ ઓર ઇક્વિટી તમારે જે ટેક્સનો રેટ, ઇક્વિટીમાં તો દેર ઇઝ વર્ચ્યુઅલી 0 ટેક્સ, અને ડેટની અંદર પણ યુ કેન પ્લાન એકોર્ડિંગ ટુ, કારણ કે ઇન્ડેક્સેશનનો જે લાભ તમને 3 વર્ષનું થઈ જાય અને ઇન્ડેક્સેશનનો જે લાભ મળે છે લોંગ ટર્મની અંદર તમારો ભલે 20.6% રેટ હોય પણ યોર ઇફેક્ટિવ ટેક્સ રેટ બીકમ્સ ઇવન લેસ દેન 10%. એટલે આ તમારા માટે ગ્રોથ સ્કીમ ઇઝ સમથિંગ વિચ ઇઝ મોસ્ટ આઈડિયલ. અને USAમાં પણ જે તમારો રેગ્યુલર જો વ્યાજનો તમારી આવક હોય તો તમને ઇટ ઇઝ ટેક્સ દેટ 30% ઇફ યુ આર ઇન ધ પ્લસ, ઇફ યુ આર ઇન ધ ટોપ બ્રેકેટ. પરંતુ અહીંયા તમને
જે ત્યાં યુએસમાં 15% ઇઝ યોર લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ ટેક્સ રેટ. સો દેટ ઇઝ અગેન અ બિગ એડવાન્ટેજ ફોર યુ. ઓકે, સાથે જ આગળ બીજો પ્રશ્ન છે આપણી પાસે જામનગરથી છે, તેઓ રમેશ મીઠાણીનો, તેઓ ગવર્મેન્ટ એમ્પ્લોય છે. રમેશભાઈ આપનો પ્રશ્ન. હા જી સર, મારો પ્રશ્ન એ છે સર, હું એક નિવૃત્ત પગારદાર કર્મચારી છું અને ટૂંક સમયમાં નિવૃત્ત થવાનો છું. મારી કંપનીમાં પેન્શનની સ્કીમ નથી, તો મારે ભવિષ્યમાં જ્યારે રિટાયર્ડ થાવ ત્યારે મારે દર મહિને મને ઘર ખર્ચ માટે અમુક ચોક્કસ રકમ મળતી રહે એ માટે મ્યુચ્યુઅલ ફંડમાં કઈ રીતે આયોજન કરી શકાય સાહેબ, એ બાબતમાં જરા પ્રકાશ પાડશો. તમારો જે પ્રશ્ન છે, તમારા માટે એક આઈડિયલ જેને આજે ખાસ કરીને નિવૃત્તિ તરફ આગળ વધનાર જે છે આપના જેવા દર્શક મિત્રો, એમને માટે એમણે પ્લાન કરવું જોઈએ સિસ્ટમેટિક વિડ્રોઅલ પ્લાન. એટલે કે આજે એમ સમજો કે તમારે નિવૃત્તિના 3-4 વર્ષ બાકી છે, તો તમને જો સામાન્ય રીતે 60 વર્ષની નજીકના જે હોય એમને ઇક્વિટીમાં બહુ મોટું જોખમ લેવાનું મન ન થાય, એટલે તમે ડેટ ફંડ તરફ જો જવા માગતા હો તો અત્યારથી જેમ આપણે આંબાની કેરી ખાવી હોય તો સમયસર જો આંબો રોપ્યો હોય તો બરાબર આપણને જ્યારે જોઈએ ત્યારે પાકી કેરી મળે, તો અત્યારથી જો તમે આ 3-4 વર્ષના પૂર્વ સમય પહેલાં જ તમે એક ડેટ ફંડની અંદર રોકાણ કરી દો, 3 વર્ષ પછી તમે એમાંથી નિયમિત રીતે જ્યારે પૈસા ઉપાડતા રહો, એ ગ્રોથની તમારી સ્કીમ હોય, તો તે વખતે મેં કહ્યું એ પ્રમાણે ઇન્ડેક્સેશનનો લાભ લેતા, ભલે નોર્મલ ટેક્સ રેટ 20.6 છે પણ તમારો સ્પેસિફિક પોસ્ટ ઇન્ડેક્સેશનનો ટેક્સ રેટ 10%થી પણ ઓછો થાય, એટલે ઇટ વુડ બી વેરી ટેક્સ ફ્રેન્ડલી. તે ઉપરાંત મેં કહ્યું એ પ્રમાણે વ્યાજની કમ્પેરિઝનમાં મોસ્ટ ઓફ ધ ડેટ ફંડ્સ દે ગીવ યુ મચ બેટર રિટર્ન્સ. આજે જો તમારા હાઇબ્રિડ ફંડ્સ હોય MIP કે ઇક્વિટી સેવિંગ્સ દ્વારા, તો એમાં ક્લોઝ ટુ ડબલ ડિજિટ મળે, અને ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ્સ હોય તો ઓબ્વિયસલી યુ કેન ડુ મચ બેટર. ઓકે, અન્ય એક કોલર આપણી સાથે છે, હવે અમદાવાદથી છે શ્રીપાલ વોરા. જી શ્રીપાલ, આપનો પ્રશ્ન. મારો ક્વેશ્ચન એ છે કે બેઝિકલી અમે લોકો બિઝનેસમેન છે, હા, અને અમારા જે કરંટ અકાઉન્ટમાં જે આઈડિયલ પૈસા પડ્યા હોય છે મોસ્ટ ઓફ ધ ટાઈમ, તો એ સિનારીઓમાં મ્યુચ્યુઅલ ફંડમાં અમે લોકો ઇન્વેસ્ટ કરીએ તો એમાં શું ઓપ્શન્સ છે, અને બીજું એના ઉપર એની શું ટેક્સની ઇમ્પ્લિકેશન્સ મને ઓછામાં ઓછી આવી શકે. બિલકુલ શ્રીપાલભાઈ, આપનો પ્રશ્ન પણ આઈ થિંક ઇટ ઇઝ લાઈક અ બુલસાઈ ક્વેશ્ચન, કારણ કે તમારા જેવા ઘણા બધા ધંધાધારીઓને આમાંથી ઉપયોગી માર્ગદર્શન મળી રહેશે. આજે આપ જાણો છો એ પ્રમાણે કરંટ એકાઉન્ટ પર દેર ઇઝ નો ઇન્ટરેસ્ટ. કદાચ તમે પ્રોપ્રાઇટર તરીકે સેવિંગ્સ બેંક એકાઉન્ટ પણ રાખી શકતા હો તો તમને 3.5% મળે. મ્યુચ્યુઅલ ફંડની જે લિક્વિડ ફંડ સ્કીમ છે, એટલે તમે આજે પૈસા મૂક્યાને એક કે બે દિવસમાં પણ ઉપાડવા હોય તમે ઉપાડી શકો. અલબત્ત એમાં ટેક્સનો આસ્પેક્ટ યુ હેવ ટુ કીપ ઇન માઇન્ડ કે જો તમે એને ગ્રોથમાં રાખ્યા હોય તો તમારો સીધો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનનો ટેક્સ લાગે. હવે એને બદલે તમે જો આર્બિટ્રાજવાળી સ્કીમને પ્રિફર કરો, તો આર્બિટ્રાજની જે સ્કીમ છે ઇઝ કન્સિડર્ડ એઝ એન ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડ. એટલે એનો તમને લાભ એ થાય કે તમે સામાન્ય રીતે તમારે 1 મહિનાની પેશન્સ રાખવી જોઈએ, કારણ કે એમાં એક્ઝિટ લોડ હોય છે. લિક્વિડ ફંડમાં દેર ઇઝ નો એક્ઝિટ લોડ, એઝ આઈ સેડ, બીજે દિવસે પણ ઉપાડી શકો. આર્બિટ્રાજમાં 1 મહિનો થઈ જાય પછી ઓન અ રોલ ઓવર બેસિસ તમારે ગમે ત્યારે ઉપાડવા હોય પૈસા તમે ઉપાડી શકો, અને એ 1 વર્ષના સમયગાળામાં તમે ઉપાડો તો પણ પેલા 30%ને બદલે 15%નો, એટલે ઇન્સ્ટેડ ઓફ 30.9 ઇટ વિલ બી અ 15.45% ટેક્સ, અને 1 વર્ષ પૂરું થઈ ગયું પછી એમાંથી કંઈ ઉપાડો તો ઓબ્વિયસલી દેર ઇઝ 0 ટેક્સ. અને બંને લિક્વિડ અને આર્બિટ્રાજમાં અરાઉન્ડ 6% અત્યારના સંદર્ભમાં યુ કેન એક્સપેક્ટ અ ગુડ સેફ રિટર્ન. તો વિક્રમ, આઈ થિંક વી કવર્ડ અ લોટ, પણ આવતો એપિસોડ પણ મને લાગે છે કે આપણે મ્યુચ્યુઅલ ફંડ્સ ઉપર જ કન્ટિન્યુ કરીશું, કારણ કે જે મ્યુચ્યુઅલ ફંડમાં એક સૌથી મોટી
ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી છે, એન્ડ ધેટ ઇઝ સિપ, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. એટલે આપણે કોફી પીતા પીતા, દર્શક મિત્રો પણ કોફી સિપ કરતા કરતા સિપ વિશે વધુ જાણે એ માટે નેક્સ્ટ એપિસોડ. ચોક્કસ. તો અહીંયા જે રીતના મુકેશભાઈ કહી દીધું ઓલરેડી કે નેક્સ્ટ એપિસોડ આપણે અહીંયા હવે બીજો મ્યુચ્યુઅલ ફંડ ઉપર કરીશું, પણ એમાં સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન ઉપરની ચર્ચા કરીશું. તો આજની ચર્ચા પછી આગામી ચર્ચા માટે પણ આપના પ્રશ્નો તૈયાર કરી લેજો અને એ પણ અમને મોકલી આપજો, અમે ચોક્કસ એને સમાવવાનો પ્રયાસ કરીશું. સાથે જ SIPના લગતી વિગતો પણ અહીંયા શેર કરીશું. મુકેશભાઈ ઘણો આભાર આપનો સમય ફાળવી અહીંયા જોડાયેલા સમગ્ર વિગતો આપી. અને સાથે હાલ અત્યારે હવે ટેક્સ પ્લાનિંગ વિથ મુકેશ પટેલમાં બસ આટલું જ. આગળ વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો CNBC બજાર સાથે. નમસ્કાર.